નર્ન્સ્ટ સમીકરણ, નર્ન્સ્ટ ઇક્વેશન. વિદ્યુત ધ્રુવો પર થતી પ્રક્રિયાઓ સાથે સંકળાયેલા ઘટકોની સાંદ્રતા હંમેશા એકમ હોય એ જરૂરી નથી. વિદ્યુત રાસાયણિક કોષનો પોટેન્શિયલ, તાપમાન, કોષની પ્રક્રિયા સાથે સંકળાયેલ દ્રાવણોની સાંદ્રતા અને વિદ્યુત ધ્રુવોની પ્રકૃતિ પર આધાર રાખે છે. વૈજ્ઞાનિક નર્ન્સ્ટ સૌપ્રથમ નિયત તાપમાને બિન પ્રમાણિત વિદ્યુત રાસાયણિક કોષનો પોટેન્શિયલ અને પ્રક્રિયા સાથે સંકળાયેલા દ્રાવણોની સાંદ્રતા વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ આપ્યું. આ સમીકરણની તારવણી ઉષ્માગતિશાસ્ત્રના સિદ્ધાંતોને આધારે થઈ શકે એવું તેમણે જણાવ્યું. નર્ન્સ્ટના દર્શાવ્યા મુજબ વિદ્યુત ધ્રુવીય પ્રક્રિયામાં n+ એક્વેયસ પ્લસ n ઇલેક્ટ્રોન પ્રતિવર્તી પ્રક્રિયા દ્વારા m સોલિડ આપે છે. વિદ્યુત ધ્રુવીય પોટેન્શિયલ કોઈપણ સાંદ્રતાએ પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવના સંદર્ભમાં માપન કરી શકાય. Mn+1 mol is equal to E0 Mn+1 mol minus RT upon NF log m upon Mn+. પણ ઘન સ્વરૂપી mની સાંદ્રતા અચળ ગણતા E Mn+1 mol is equal to E0 Mn+1 mol minus RT upon NF log 1 upon Mn+. E0 Mn+1 mol તે જાણીતું છે. આરનો વાયુ અચળાંક 8.314 જૂલ કેલ્વિન ઇન્વર્સ મોલ ઇન્વર્સ અને એફનો ફેરાડે અચળાંક 96,500 કુલમ મોલ ઇન્વર્સ. ટી ઇઝ ઇક્વલ ટુ તાપમાન કેલ્વિનમાં અને Mn+ સ્વરૂપની સાંદ્રતા દર્શાવે છે. આપણે ડેનિયલ કોષમાં Cu2+ અને Zn2+ આયનોનું સંકેન્દ્રણ આપેલા વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલમાં લખી શકીએ. કેથોડ માટે ECU2+ અર્ધકોષ Cu ઇઝ ઇક્વલ ટુ E0 Cu2+ અર્ધકોષ Cu માઇનસ RT upon 2F log 1 upon Cu2+. સમીકરણ 1. એનોડ માટે Zn2+ અર્ધકોષ Zn ઇઝ ઇક્વલ ટુ E0 Zn2+ અર્ધકોષ Zn માઇનસ RT upon 2F log 1 upon Zn2+. સમીકરણ 2. કોષ પોટેન્શિયલ E0 સેલ ઇઝ ઇક્વલ ટુ E Cu2+ અર્ધકોષ Cu માઇનસ E Zn2+ અર્ધકોષ Zn ઇઝ ઇક્વલ ટુ E0 Cu2+ અર્ધકોષ Cu માઇનસ RT upon 2F log 1 upon Cu2+ માઇનસ E0 Zn2+ અર્ધકોષ Zn પ્લસ RT upon 2F log 1 upon Zn2+ is equal to E0 Cu2+ અર્ધકોષ Cu minus E0 Zn2+ અર્ધકોષ Zn minus RT upon 2F log 1 upon Cu2+ plus RT upon 2F log 1 upon Zn2+ માટે E cell is equal to E0 cell minus RT upon 2F log Zn2+ upon Cu2+. સમીકરણ 3. આ પરથી કહી શકાય કે E cell Cu2+ અને Zn2+ આયનોની સાંદ્રતા પર આધાર રાખે છે. તેનું મૂલ્ય Cu2+ની સાંદ્રતા વધતા વધે છે અને Zn2+ની સાંદ્રતા વધતા ઘટે છે. સમીકરણ 3માં નેચરલ લોગેરિધમને આધારે 10 બેઝ લઈને R, F અને T ઇઝ ઇક્વલ ટુ 298 કેલ્વિન મૂલ્ય મૂકવાથી સમીકરણ નીચે પ્રમાણે બને. 2.303 RT upon F ઇઝ ઇક્વલ ટુ 0.059. આથી E cell ઇઝ ઇક્વલ ટુ E0 cell માઇનસ 0.059 upon 2 log Zn2+ upon Cu2+. સમીકરણ 4. આપણે બંને વિદ્યુત ધ્રુવો માટે સમાન ઇલેક્ટ્રોન
n લીધા હોવાથી કોષ ઉપર પ્રમાણે બતાવી શકાય. તેવી જ રીતે બંને વિદ્યુત ધ્રુવો માટે જુદા જુદા ઇલેક્ટ્રોન લેવાથી કોષ નીચે પ્રમાણે બતાવી શકાય. Ni સોલિડ, અર્ધકોષ Ni2+, ક્ષાર સેતુ Ag+, અર્ધકોષ Ag સોલિડ. કોષ પ્રક્રિયા Ni સોલિડ પ્લસ 2Ag+ એક્વેયસ પ્રતિવર્તી પ્રક્રિયા દ્વારા Ni2+ એક્વેયસ પ્લસ 2Ag સોલિડ. નર્ન્સ્ટ સમીકરણ અનુસાર નીચે પ્રમાણે લખાય: E cell = E0 cell minus 0.059 upon n log Ni2+ upon Ag+ સ્ક્વેર. વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાનું સામાન્ય સમીકરણ નીચે પ્રમાણે થાય: AA + BB n ઇલેક્ટ્રોનની હાજરીમાં પ્રતિવર્તી પ્રક્રિયા દ્વારા CC + DD આપે છે. નર્ન્સ્ટ સમીકરણ અનુસાર E cell = E0 cell minus RT upon NF log Q = E0 cell minus RT upon NF log C⁻C D⁻D upon A⁻A B⁻B. બિન પ્રમાણિત અર્ધકોષનો પોટેન્શિયલ પણ નર્ન્સ્ટ સમીકરણનો ઉપયોગ કરી ગણી શકાય. જો CO2+ અર્ધકોષ CO અર્ધકોષની પ્રક્રિયા રિડક્શન પ્રક્રિયા તરીકે લખીએ તો CO2+ એક્વેયસ પ્લસ 2 ઇલેક્ટ્રોન પ્રતિવર્તી પ્રક્રિયા દ્વારા CO સોલિડ થાય છે. ECO2+ અર્ધકોષ CO = E0 CO2+ અર્ધકોષ CO minus 0.059 upon 2 log 1 upon CO2+. પરંતુ જો CO અર્ધકોષ CO2+ અર્ધકોષની પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા તરીકે લખીએ તો CO સોલિડ પ્રતિવર્તી પ્રક્રિયા દ્વારા CO2+ એક્વેયસ પ્લસ 2 ઇલેક્ટ્રોન થાય છે. ECO2+ અર્ધકોષ CO = E0 CO2+ અર્ધકોષ CO minus 0.059 upon 2 log CO2+, જેમાં દર્શાવેલા પોટેન્શિયલ ઓક્સિડેશન પોટેન્શિયલ હોય છે.